યસ ગુડ આફ્ટરનૂન એવરીવન. માયાઝમ્સનના આગળના ચેપ્ટર્સ આપણે જોઈશું. ઇન્ટ્રોડક્શન તમારું ખબર જ છે, ડોક્ટર આશિષ શાહ, હનેમાન સર, મારા ગુરુ કેતન સર અને આપણા ગુરુ વિજયકર સર. નાવ લાસ્ટ લેક્ચર્સમાં આપણે માયાઝમ્સ અને એના મેન્ટલ્સ વિશે વાત કરી. સોરિક મેન્ટલ્સ કેવા હોય, સાયકોટિક મેન્ટલ્સ કેવા હોય, સિફિલિટિક મેન્ટલ્સ કેવા હોય. અને આપણે અગાઉના માયાઝમ્સનના ચેપ્ટરમાં આપણે વાત કરેલી છે કે માયાઝમ either is a cause of disease or is a defense. Whether it is a cause of disease or it is our defense. So miasms are good or bad. આની આપણે પ્રાઇમરી વાત કરેલી છે. આ સિવાય આપણે જનરલ ટર્મ્સમાં પણ વાત કરતા હોઈએ કે આ તો સોરિક છે ને આ તો સાયકોટિક છે ને આ તો સિફિલિટિક છે ને. તો which miasm is better? Which miasm is good? Which miasm is bad? સોરિક હોવું સારું છે, સાયકોટિક હોવું સારું છે, સિફિલિટિક હોવું સારું છે? કયા માયાઝમને આપણે એમ કહેશું કે ધીસ ઇઝ અ ગુડ માયાઝમ and this is a bad miasm? Are miasms good or bad? How will we calculate and differentiate the goodness of miasm and badness of miasm? And we will consider that a particular person have a particular miasm. Then is it good or is it bad? Why we have to think like that? Because we have considered miasm as defense as well as the cause of disease. આપણો ડિફેન્સ એ માયાઝમ છે ને આપણો કોઝ ઓફ ડિઝીઝ એ માયાઝમ છે. તો આપણે એને કઈ રીતે નક્કી કરીએ કે આ ગુડ છે કે બેડ છે? રાજવાના કઈ બાજુ મૂકશું, ગુડ બાજુ કે બેડ બાજુ? તો જેમ આપણે કોઈ વસ્તુને ત્રાજવામાં મૂકીને તોડતા હોઈએ ત્યારે વજન મૂકતા જઈએ, પોઈન્ટ્સ મૂકતા જઈએ, અને જ્યાં વજન વધે એકોર્ડિંગલી વી વિલ ડિસાઇડ કરીએ કે ઇઝ ઇટ ગુડ ઓર બેડ. એવી રીતે પર્ટિક્યુલર ઇન્ડિવિજ્યુઅલ માટે થઈને પર્ટિક્યુલર સિચ્યુએશન પ્રમાણે ડિસાઇડ થાય કે એ માયાઝમ એના માટે ગુડ રોલ પ્લે કરે છે કે બેડ રોલ પ્લે કરે છે. માયાઝમ itself is neither good neither bad. It depends on individual possessing particular miasm. How? So first જે આપણે વાત કરતા હતા એમ કયો માયાઝમ સારો ભાઈ? કોનામાં કયો માયાઝમ હોવો જોઈએ? સોરા, સાયકોસિસ, સિફિલિસ? આપણે એમને કહેતા આના આ તો સાયકોટિક જેવો છે કે આ તો સાયકોટિક જેવું છે. Is it bad to have psychosis? Is it good to have sora? Is it good to have syphilis? Is it bad to have? So as we know, all of the three miasms are essential for survival. એ આપણે ડિફેન્સ વખતે જોયું કે if an organism wants to survive in harmful situations, in factors which are there to cause damage to life and health of particular person, we have to make ourselves adjust and adapt, and for that purpose we must have miasm. So miasms are essential for survival of the being and the species, of being and species. આપણે પહેલા વાત કરી અને લાસ્ટમાં જ્યારે વિમર્શનનો લેક્ચર હતો ત્યારે ડાયનોસોરનું એક્ઝામ્પલ આપણે લીધું. Although they have so much strength, at one time they were the biggest animals, strongest animals on the earth, but there's not the particular dinosaur has gone, species have gone extincted, right? So miasm has gone wrong and they couldn't survive. All the species is extincted. Without any one of them, ત્રણેયની વાત છે, without any one of them human being will not function, will not survive. ફંક્શન નો થાય આપણા, સર્વાઈવર નો થાય. As well as without either of them humans will not suffer or die. આ ત્રણ માયાઝમ નહીં હોય તો આપણે સર્વાઈવ નહીં થાય અને આપણી ડેથ નહીં થાય. એટલે સર્વાઈવલ માયાઝમ ઉપર ને ડેથ માયાઝમ, જે મારતું તે પોષતું એવું આવતું હતું ને આપણે. All these three miasms have their good side and bad side. Their good side will lead us to healthy functions, and their bad side will lead us to pathological and death. Sora, the first function of survival. કોઈ પણ વસ્તુ આપણી સામે આવે, આપણે જ્યાં ડિફેન્સ કરવાની વાત આવે, the first and primary response is sora. Irritability, sensitivity, and on the basis of pathology, inflammation. Primary response is sora. The first defense response to any calamity, either physical or mental. Defense response
ટુ એની કેલામિટી, આપણી સાથે કાંઈ પણ ખરાબ બને છે, કાંઈ પણ અનકમ્ફર્ટેબલ સિચ્યુએશન બને છે, એવી સિચ્યુએશન કે જેમાં આપણે એડેપ્ટેબિલિટી નથી આવતી, નાવ વી વિલ હેવ ટુ ડિફેન્ડ. અને આ ડિફેન્સ માટે આપણો પહેલો રિસ્પોન્સ, પછી એ ફિઝિકલ ફેક્ટર છે કે મેન્ટલ ફેક્ટર છે, પહેલો રિસ્પોન્સ સોરાથી આવે. ધ મધર ઓફ ઓલ માયાઝમ, વિચ ઇઝ સોરા. The defense has been affected genetically. Means the person, the child has born with predominant soric trait, or by therapeutic agents or emotions, it becomes pathological and starts troubling. સોરા આપણે એમ કહીએ કે ભાઈ સોરા છે ઇઝ ફૂડ, ઈ ડેફિશિયન્સી ઇઝ ઓક્સિજન. તો આપણા ફંક્શન્સ માટે સોરા ઇઝ નીડેડ. સોરા ના હોય તો ઓક્સિજન ના ફંક્શન્સ ના થાય, ઇન્ટેક આઉટટેક ના થાય, ફૂડ ના થાય. બટ વેન a person is born with pathological soric trait or born with healthy soric trait, good side of sora, but due to some external factors કે કોઈ થેરાપ્યુટિક એજન્ટ આવ્યા, કોઈ ફિઝિકલ કોઝ આવ્યા, કોઈ મેન્ટલ કોઝ આવ્યા, હેલ્ધી સોરામાંથી અનહેલ્ધી તરફ જાય. નાવ ધ સોરા વિલ શો એઝ પેથોલોજીકલ cause of the disease will start troubling the particular individual. સિફિલિસ અને માયાઝમ ઓફ ડિસ્ટ્રક્શન, સિફિલિસ ના આપણે માયાઝમ તો સિફિલિટિક થઈ ગયા, માયાઝમ ઓફ ડિસ્ટ્રક્શન. અને વી યુઝ ધ વર્ડ્સ ડિસ્ટોર્શન, પરવર્ઝન, અગલીનેસ, આઉટ ઓફ કંટ્રોલ, હિસ્ટેરિકલ, એટસેટ્રા. બટ ધીસ સિફિલિસ ઇઝ ઓલ્સો હેવિંગ અ ગુડ સાઇડ. એવું નથી કે સોરા જ ગુડ હોય. સિફિલિસ ઓલ્સો હેવિંગ અ ગુડ સાઇડ. ધ ડિસ્ટ્રક્ટિવ ટેન્ડન્સી ઇન ધ બોડી, ધેટ ઇઝ સિફિલિસ. આપણી બોડીની અંદર ડિસ્ટ્રક્ટિવ ટેન્ડન્સીસ આપેલી જ છે. એ જ આપણો સિફિલિસનો પાર્ટ છે, જે આપણી બોડીમાં નેચરલી છે, નોર્મલ ફિઝિયોલોજીની વાત છે. ફિઝિયોલોજીકલ ટેન્ડન્સી, ડિસ્ટ્રક્શન નોર્મલ ફિઝિયોલોજીકલી પણ થાય. આપણે એક્ઝામ્પલ સરાઈ પાછી જોઈશું. ધેટ ઇઝ પાર્ટ ઓફ સિફિલિસ. ડિસ્ટ્રક્શન ઇઝ પાર્ટ ઓફ સિફિલિસ. ઇટ ઇઝ મીન્ટ ટુ સેવ ધ બોડી બાય સેક્રિફાઇસિંગ અ પાર્ટ. કોઈ એક પાર્ટને સેક્રિફાઈસ કરી અને બોડીને સર્વાઈવ કરાવશે, બોડીને મેન્ટેન કરશે, લાઈફને મેન્ટેન કરશે. ઇટ ઇઝ ટુ રિમૂવ ધ ડિઝીઝડ પોર્શન, સેલ ઓર ટિશ્યુ. આપણી બોડીમાં એક્સક્રીટરી સિસ્ટમ છે આખી. એક્સક્રીટરી સિસ્ટમ આ બધી વસ્તુને, જે ડેડ પાર્ટિકલ્સ છે અથવા તો જે અનવોન્ટેડ પાર્ટિકલ્સ છે, એને કિલ કરીને એને બોડીમાંથી બહાર કાઢવાની સિસ્ટમ છે. ધેટ ઇઝ અ પાર્ટ ઓફ ડિસ્ટ્રક્શન. એ ડિસ્ટ્રક્શનનો પાર્ટ છે. વાય ઇટ ઇઝ ગિવન ટુ અસ, આપણી બોડીમાં આપણે નોર્મલ ફિઝિયોલોજીમાં શું કામ ભણીએ કે જો એ ડિસ્ટ્રક્શન ન થાય ધેન અવર લાઈફ વિલ બી ઇન ડેન્જર. યુરિયા વધી જાય, ક્રિએટ વધી જાય, કે કોઈ આવા વેસ્ટ પ્રોડક્ટ શરીરમાં વધી જાય, ઇટ ઇઝ ડેન્જરસ ટુ ધ લાઈફ. તો ડિસ્ટ્રક્શન ઇઝ ઓલ્સો ગુડ, હેવિંગ ગુડ સાઇડ. એટલે નોર્મલ ફંક્શન પણ હોઈ શકે અને એબનોર્મલ પણ હોઈ શકે. ઇટ ઇઝ ડિઝાઇન્ડ ટુ એલિમિનેટ unwanted host cells through activation of the internally programmed series of the events. There is cell death. Syphilis occurring normally in the body. क्या क्या examples છે good side of syphilis ના? Normally occurring normally in the body means આ disease causing syphilis ની વાત નથી કરી. નોર્મલ સિફિલિસ, સિફિલિટિક પ્રોસેસિસ છે, મતલબ ડિસ્ટ્રક્ટિવ પ્રોસેસિસ છે, પણ અનહેલ્ધી નથી. એક્ઝામ્પલ છે એના. ડ્યુરિંગ ડેવલપમેન્ટ, as child being born, then aging process starts. Step by step there are multiple changes occurring in our body. Some cells reform, some cells goes through the rudimentary cycle, some cells goes to the death. During development multiple processes occurs in our body. Homeostasis mechanism, આપણી બોડીને મેન્ટેન કરવા માટે થઈને વેરિયસ ફેક્ટર્સની સામે હોમિયોસ્ટેસિસ મિકેનિઝમ, હોમિયોસ્ટેસિસમાં પણ ઘણી બધી કિલિંગ પ્રોસેસ થશે. એઝ ડિફેન્સ મિકેનિઝમ, બહુ ઓબ્વિયસ છે, કોઈ માઇક્રો ઓર્ગેનિઝમ આવ્યા આપણને એટેક કરવા માટે થઈને વી હેવ ટુ કિલ ધેમ. ધેટ ઇઝ અવર ડિફેન્સ મિકેનિઝમ. ઇફ વી વિલ નોટ કિલ ધેમ, ના ભાઈ અમે તો સોરી કહો, અમે તો કોઈને મારીએ નહીં, અમે તો ડિસ્ટ્રક્શન ના કરીએ, તો તમે હતા થઈ જાઓ છો એમાંથી. So you have to defend by attacking, by destructing. When cells are damaged, when our natural cells, normal cells, we all know our cells have a limited life cycle. When they have reached up to the last stage of their life, they have to be damaged. પછી આપણે એની ડેમેજ પ્રોસેસમાં જાય, જે ઇન્ટરનલી જ
પ્રોગ્રામ્ડ હોય કે કયા સેલની ડેથ ક્યાં થાય, કઈ રીતે થાય, એનું એક્સક્રીશન કઈ રીતે થાય, રીયુટિલાઇઝેશન કઈ રીતે થાય, આ ડિસ્ટ્રક્શનમાંથી. પણ પહેલા એ સેલનું ડિસ્ટ્રક્શન થાય કે આની એજ થઈ ગઈ છે, ડિસ્ટ્રક્ટ ધ સેલ, ઓર ડેમેજ થઈ ગયા છે ડ્યુ ટુ સમ ઇન્જરીઝ, ડેમેજ થઈ ગયા છે. અને એજિંગ, બાય એજિંગ અવર સેલ્સ, ટિશ્યુઝ અને ઓર્ગન્સ ગોટ ડિસ્ટ્રક્ટેડ. એક બે એક્ઝામ્પલ્સ જોઈએ આપણે. ધીસ ઇઝ નિયોનેટલ જોન્ડિસ ડ્યુરિંગ ડેવલપમેન્ટ. હવે આપણને ખબર છે કે ચાઇલ્ડની બર્થ, બેબીની બર્થ થાય એટલે બેબીના જે આરબીસીસ છે એ ડિસ્ટ્રક્ટિવ પ્રોસેસમાં જાય, જે એના ફિટલ લાઈફમાં હોય એ ડિસ્ટ્રક્ટિવ પ્રોસેસમાં જાય. તો ડિસ્ટ્રક્શન ઇઝ સિફિલિસ, બટ ઇટ ઇઝ નોર્મલ physiological jaundice. What name has been given? Physiological jaundice. It is destructive process, but the name itself suggests that it is physiological. અને આ આરબીસી ની પ્રોસેસ થ્રુ આઉટ લાઈફ ચાલે. બિલીરુબિન છૂટું પડે અને એમાંથી અમુક બોન મેરોમાં જાય, અમુક એક્સક્રીશનમાં જાય, આરબીસી જ્યારે છૂટા પડે, હિમ ને ગ્લોબિન ને આયરન રીયુટિલાઇઝ થાય ને ગ્લોબિન રીયુટિલાઇઝ થાય ને. તો ધીસ પ્રોસેસ રન્સ થ્રુ આઉટ ધ લાઈફ. So this destruction process is also a part where our body reutilize, વેસ્ટ માંથી બેસ્ટ બનાવે, જે સેલ ડેથ થવાની હતી એમાંથી ફરીથી રીયુટિલાઇઝ કરે. તો this is how a good syphilis makes our functions normal. Next example, apoptosis, programmed cell death. Apoptosis where our body programs death of our own cells. Apoptosis is said to protect us from cancers. આપણા કેન્સર થતા બચાવે ને. What happens in cancer? કે some cells, wherever the tumor occurs, some cells go to the out of control growth. Apoptosis protects this out of control growth. જ્યાં પણ એવું લાગે કે અહીંયા આઉટ ઓફ કંટ્રોલ ગ્રોથ થાય છે, એપોપ્ટોસિસ ઇઝ પ્રોગ્રામ્ડ એન્ડ ધ સેલ ડેથ occurs and extra growth is being stopped. કે બસ ભાઈ આટલા જ સેલ્સ જોઈએ છે, પાછી જરૂર છે ત્યારે પાછા ગ્રો થાય. અથવા તો ધ સેલ્સ, જો અહીંયા આપણને ફ્યુ એક્ઝામ્પલ્સ કીધા છે ક્યારે ક્યારે એપોપ્ટોસિસ જોશે. when the cell pose a threat to overall organism health, be it by way of mutation or not. process of cancer, જેનેટિક મ્યુટેશન થાય કે પ્રોસેસ ઓફ કેન્સરમાં જાય, રાઈટ, ત્યારે ઓવરગ્રોથમાં જતા હોય તો એપોપ્ટોસિસની પ્રોસેસ જો હેલ્ધીલી બોડીમાં ચાલુ હોય તો એને જે જતા રોકી દેશે. સેકન્ડ, ધ સેલ્સ જસ્ટ જનરલી ડોન્ટ સર્વ અ પર્પઝ ઓફ એની કાઇન્ડ ઓર એની મોર. મતલબ સેલ હેઝ બીન એજ્ડ, હવે એની જરૂર નથી. 120 દિવસની આરબીસીની સાયકલ હતી, પૂરી થઈ ગઈ. ઇટ હેઝ ટુ બી ડિસ્ટ્રક્ટેડ. અને ઓક્સિજન ડિપ્રાઇવેશન, કોઈ સેલમાં ઓક્સિજન ડિપ્રાઇવેશન થાય તો સેલ વિલ બી ડેમેજ્ડ, એનું ડિસ્ટ્રક્શન થાય. તો ધીસ આર ગુડ સિફિલિસ, ધીસ આર ગુડ સિફિલિસ. હવે આપણે પેશન્ટ્સમાં જોઈએ. આપણે ઓળખતા જોઈએ આને, અમને બરાબર, સોલ્જર્સને. સપોઝ ધીસ સોલ્જર ડુ નોટ હેવ સિફિલિસ, what might happen to our country and to us if these soldiers didn't have. આપણે ઓલો બોર્ડરનો સીન જોયેલો છે, સુનિલ શેટ્ટી વાળો. takes the mine on his hand, runs behind a tank, put the mine under the tank and blast the tank with himself. Suicidal attack. Isn't it syphilis? But we clapped, we appreciated. Why? It was a good syphilis. It was a good syphilis. If our soldiers didn't have this syphilis, who will destruct the enemies of the country? Same way, the sannyasis, saints who leave the society, that is destruction again. Why? Because reproduction will not occur. જ્યારે કોઈ સંન્યાસ લઈ, બ્રહ્મચર્ય લઈ, સોસાયટીને છોડે તો રિપ્રોડક્શન ના થાય, that is destruction. અને this is syphilis. હવે ઇમેજિન કરો, સ્વામી વિવેકાનંદ, બુદ્ધા, ક્રાઇસ્ટ, પ્રોફેટ મોહમ્મદ અને આપણા જેટલા પણ ઋષિ મુનિઓ છે, એ લોકોએ સંન્યાસ ન લીધો હોત અને એ લોકો આ સિફિલિટિક પ્રોસેસમાં ન ગયા હોત તો આપણી પાસે આપણા ગ્રંથો, આપણી લિટરેચર્સ, આપણું સો કોલ્ડ રિલિજિયસ બુક્સ હોત આપણી પાસે? ના હોત. This was a good sign of syphilis. This was good syphilis, right? Same way psychosis. સિફિલિસ સારું હોઈ શકે તો સાયકોસિસ કે મારો શું વાંક છે ભાઈ? સાયકોસિસ સૌથી બદનામ થયેલું હોય તો સાયકોસિસ.
આ તો સાયકોટિક છે, બોલો તો સાયકોટિક છે, સૌથી વધારે બદનામ થયેલું હોય તો. ગુડ સાયકોસિસ. Our body grows. In the process of growth, age, development, some cells are being destroyed, as we see in syphilis. Now, suppose regrowth doesn't occur. What happens? Ulcerations, destruction of the tissues. Simply, if our skin layer has been damaged, if regrowth doesn't occur, we will not have a intact skin layer, right? So regrowth, production is needed. That is good psychosis. Helps to repair. Edema does if edema doesn't occur, congestion doesn't occur in inflammation, there is no proper repair, right? And development with age. We all know these legends. Suppose or imagine if these legends do not have the level of psychosis. We learned the symptoms of psychosis in last lecture. Mentals of psychosis, psychosis excess, intellect. Imagine intellect of these all persons and how they have been helpful to the society. So this is good psychosis. Without this good level of intellect, deceit, we say deceit, bad psychosis, deceit. If this person, Ajit Doval, didn't have disease, deceive, didn't have capacity to deceive, didn't have that level of psychosis, he would not have saved our country so many times. Our enemy might have been progressed and caused damage to us many a times if he would not have saved us. Right? That is good psychosis. He had deceived. That is good psychosis. And business persons, so-called businessmen, we know the goodness of this particular kind of businessman. Without higher level of intellect, one cannot make so much big business. ચોરાથી ના થાય. થોડા બેઝિક નીડની વાત છે, રોટી કપડા મકાન, વાત પૂરી થઈ ગઈ. આવડા બિઝનેસ ડેવલપ કરવા, આમ કરું તેમ. રતન ટાટા છે, એમની એક સ્ટોરી બહુ ફેમસ છે. કઈ કંપનીની સાથે થઈ હતી હું ભૂલી ગયો. એક કંપની જગુઆર, યસ, જગુઆર સાથે. ઇટ ઇઝ સાયકોસિસ ને. He had kept that grudge inside him, na, and then took revenge when he had the opportunity. Wasn't it psychosis? It was psychosis, but good psychosis, which helped. So that is good psychosis. ને આમાં આપણે મેં ફોટા નથી મૂક્યા, પણ આમાં ઓફકોર્સ આપણે બે લિજેન્ડ્સ ને, હનુમાન સરનું ઇન્ટેલેક્ટ અને વિજય સરનું ઇન્ટેલેક્ટ. હનુમાન સરનું ઈ લેવલનું ઇન્ટેલેક્ટ ના હોત આપણે ઓર્ગેનોનમાં લખીએ ને વાંચીએ ને, ફોરસાઇટેડનેસ ને, નોલેજ ઓફ કેમિકલ્સ ને, હોમિયોપેથી ને આટલું કર્યું ને, થિયરી ઓફ ક્રોનિક ડિઝીઝ, અલ્ટિમેટ થિયરી. ઈ લેવલનું ઇન્ટેલેક્ટ ના હોત, એમનું ઈ સાયકોસિસ ના હોત, તો આપણી પાસે થિયરી ઓફ ક્રોનિક ડિઝીઝ કે કદાચ હોમિયોપેથી ના હોત. અને હનુમાન સર પછી વિજયકર સર પાસે ન હોત, તો આપણે હનુમાન સર કહી ગયા હોત, પણ હજી ગોટા જ મળતા હોત. એક્સપ્લેનેશન ન હોત આપણી પાસે, એપ્લિકેશન ન હોત આપણી પાસે. They had that level of intellect. That was good psychosis. Right? So good bad ની વાત કરીએ આપણે. Now next sir has talked about birth miasm. Birth miasm means when a child takes birth, what kind of traits it could have, which reflects the miasm. Genetic traits. હવે આપણને ખબર છે કે genetic traits is being inherited by from mother and from father. Some are from mother, some are from father. And we know કે જ્યારે કોઈ પણ વસ્તુ માટેના બે જીન્સ આવશે, one from mother, one from father. One is dormant, one is predominant. Right? One will predominant and other will be recessive. One gene will be predominant, one gene will be recessive. Similar way, trait will express itself in terms of miasm also. In terms of miasm also. Say suppose સરે જે એક્ઝામ્પલ આપેલું છે કે a child is being born from a mother, જે સરનું એક્ઝામ્પલ થી જ આપણે વાત કરી, is being born from a mother having soric trait and father having psychotic trait.
અને ફાધર સાયકોટિક છે, મધર સોરિક છે. જ્યારે ચાઇલ્ડનો બર્થ થાય ત્યારે પ્રીડોમિનન્ટ જીન કે પ્રીડોમિનન્ટ ટ્રેટ એના મધરનો મળે છે. then child will be born with predominant soric miasm. એનો બર્થ માયાઝમ થશે predominant sora. Psychosis may be present but in latent condition, in dormant condition. Predominant miasm will be sora. Now, this child having predominant soric trait will develop with soric miasm. His reactions will be according to the soric miasms, to the surroundings, to the situation. Child will grow with predominant sora, having soric constitution, means normal built up, normal intellect according to age, etc., etc. In some point of time, there will be some hazardous, harmful condition situations in which the child has to live. And child's defense mechanism will see that soric defense is not sufficient to adjust or survive in this particular situation. તો સોરાથી કામ થાય એવું નથી. હવેની જે સિચ્યુએશન છે એમાં સોરાથી કામ થાય એવું નથી. then the gear will be shifted, latent miasm will be active, soric trait will start. હવે એ person will go, or child will go from sora to psychosis, or if the latent miasm is syphilis, sora to syphilis. કારણ કે ઓલો પ્રીડોમિનન્ટ જે માયાઝમ હતો, જે ડિફેન્સ ટ્રેટ હતો, એ ડિફેન્સ કરવા માટે થઈને પૂરો કેપેબલ નતો. સર્વાઈવ તો કરવું જ પડે, અને સર્વાઈવ માટે એટલે જ માયાઝમને ડિફેન્સ પણ કીધા. સરે જે સિચ્યુએશન આપી છે કે ભાઈ એક ગર્લ છે આવી રીતના બોર્ન થઈ છે વિથ સોરા, એની મેરેજ થાય છે. મેરેજ થયા પછી એને ખબર પડે છે કે જે આ સરાઉન્ડિંગ્સ છે એમાં સોરિક ટ્રેટ ઇનફ નથી, સોરિક ટ્રેટથી એનો ડિફેન્સ થાય એવો નથી. then the miasm will be shifted to psychosis. અને હવે સાયકોટિક ટ્રેટ એનામાં ચાલુ થશે. આપણે ઇન્ટ્રોવર્ટ એક્સ્ટ્રોવર્ટમાં આવે. સેકન્ડરી એક્સ્ટ્રોવર્ટ મીન્સ પેલા ઈ ઇન્ટ્રોવર્ટેડ હતું, પણ સાયકોટિક માયાઝમમાં એવું તો એને લાગ્યું કે હવે મારે આ ઇન્ટ્રોવર્ટેડનેસથી ચાલશે નહીં, આઈ હેવ ટુ શિફ્ટ ટુ સાયકોસિસ એક્સેસ and I have to be extroverted. અને extroverted trait આવશે, and that will be psychosis. If the latent miasm is syphilis, will directly move to syphilis, sora to directly syphilis. So, according to predominant miasm, defense and reaction of the person changes. જ્યારે જે સિચ્યુએશનમાં એનો જે પ્રીડોમિનન્ટ માયાઝમ હશે એ પ્રમાણે રિએક્શન આવશે. ફિઝિકલ ફેક્ટર ગણો કે મેન્ટલ ફેક્ટર ગણો. ધારો કે એક ચાઇલ્ડ જે સોરિક માયાઝમથી રન થાય છે, પ્રીડોમિનન્ટ માયાઝમ સોરા છે, જ્યારે સ્કૂલમાં જશે, જ્યારે સરાઉન્ડિંગમાં જશે, નવા એટમોસ્ફિયરમાં જશે, એના જે પણ રિએક્શન છે એ સોરિક હશે. શાઇનેસ હશે કે ટિમિડિટી હશે કે એન્ઝાઇટીઝ હશે, બધા સોરિક હશે. સેમ વે ડિઝીઝીસ હશે, એના કોઈ જીઆઈટી રિલેટેડ, રેસ્પિરેટરી ટ્રેક રિલેટેડ કે સ્કિન રિલેટેડ ડિઝીઝીસ હશે, બધા સોરિક ટ્રેટના હશે. હા, એમાં સાયકોસિસ સિફિલિટિક ટ્રેટ નહીં દેખાય, મતલબ માઇન્ડ ટુ બોડી સોરિક ટ્રેટ આપણને દેખાશે. રાઈટ, આ જ વસ્તુ આપણને જ્યારે ઈ ચાઇલ્ડ સાયકોસિસમાં કે સિફિલિસમાં મૂવ ઓન થશે ત્યારે એનો ટ્રેટ ચેન્જ થતો દેખાશે. આ છોકરો આટલો ટિમિડ શાય હતો ને હવે આટલો બોલ્ડ થઈ ગયો, the defense has been changed. તો એનામાં ટ્રેટ ચેન્જ થતા લાગશે આપણને. એનો ડિફેન્સ ચેન્જ થયો, ડિફેન્સ ચેન્જ થશે, માયાઝમ ચેન્જ થશે, મેન્ટલ ટુ બોડી. હવે એની બોડીમાં પણ જે ડિઝીઝ રિલેટેડ વસ્તુ હશે એની ચેન્જ થશે. સેમ કદાચ એવું બને કે પેથોલોજી સેમ જ રન થતી હોય, કે પેલા મને શરદી તો થતી પણ પેલા આવી શરદી થતી, હવે આવી શરદી થાય છે. પેલા મને કોન્સ્ટિપેશન તો થતું પણ પેલા આવી રીતના થતું, હવે આવી રીતના થાય. પોસિબિલિટીઝ કે એના ટ્રેટ બધી જગ્યાએ ચેન્જ થયેલા જોવા મળશે. એના જે પ્રીડોમિનન્ટ માયાઝમ આવ્યો ને એ ટ્રેટ્સ એના માઇન્ડ ટુ બોડી ટુ ડિઝીઝ આપણને જોવા મળશે, કારણ કે માયાઝમ પ્રીડોમિનન્ટ થઈ ગયો એટલે એ દેખાશે. એટલે જ ઓલમોસ્ટ ઓલ ઓફ અવર મેડિસિન્સ is having 3 states of 3 miasms. It covers all 3 miasm according to the condition. તો સલ્ફર હશે તો સોરિક સલ્ફર હશે, સાયકોટિક સલ્ફર હશે અને સિફિલિટિક સલ્ફર હશે. ફોસ્ફરસ હશે તો સોરિક ફોસ્ફરસ હશે, સાયકોટિક હશે, સિફિલિટિક હશે. આપણે કોઈ મેડિસિનને પ્રીડોમિનેન્ટ માયાઝમેટિક મેડિસિન તરીકે ઓળખતા હોય કે ભાઈ ઓરમ છે તો ઓરમ તો સિફિલિટિક મેડિસિન છે, પણ ઓરમ સોરિક ઓરમ હોય ને સાયકોટિક ઓરમ હોય, સિફિલિટિક ઓરમ પણ હોય.
સોરિક સલ્ફર હોય, સાયકોટિક સલ્ફર હોય અને સિફિલિટિક સલ્ફર હોય. એટલે જ્યારે આપણે મટીરિયા વાંચીએ કે રેપર્ટરી વાંચીએ તો આપણને કોન્ટ્રોવર્સિયલ રૂબ્રિક્સ જોવા મળે. એક બાજુથી આપણને ટિમિડિટીમાં જોવા મળશે, બીજી બાજુથી આપણને કરેજિયસમાં જોવા મળશે. એક બાજુથી આપણને રિઝર્વડમાં જોવા મળશે, બીજી બાજુથી આપણને એક્સ્ટ્રોવર્ટેડમાં કે લોકવાસિયસમાં કે વાઇવેસિયસમાં જોવા મળશે. સેમ મેડિસિન અને માર્ક્સમાં જાજો ફેર નહીં હોય. 2-3 માર્ક હશે. બોડી ઇવન બોડીલી સિમ્ટમ્સમાં પણ જોવા મળશે. સાઈડમાં અલગ અલગ સાઈડમાં મોટી મોટી મેડિસિન જોવા મળશે કે આ કોઈ સલ્ફર છે તો રાઈટ સાઈડમાં એટલા માર્ક્સ હશે, લેફ્ટ સાઈડમાં એટલા માર્ક્સ હશે. ફોસ્ફરસ બે સાઈડમાં જોવા મળશે તમને રેપર્ટરીઝમાં. તો ઈ એના માયઝમેટિક રિફ્લેક્શન પ્રમાણે આવતી ચેન્જેબિલિટી છે. એના પ્રમાણે જે ડિફેન્સ ક્રિએટ થયો એની ઇફેક્ટ છે. એટલે ટ્રાય માયઝમેટિક મટીરિયા મેડિકાનું ઇમ્પોર્ટન્ટ છે, જે વિજયકર સરે કીધું છે. અને જીનેટિક મટીરિયા મેડિકા આઈ થિંક બધાએ વાંચી જશે, જે 4 ગ્રુપ આપેલા છે. વિજયકર સરે એ 4 ગ્રુપ જે આપ્યા છે એમાં કેલ્કેરિયા, બરાઇટા અને કાર્બન ને ખાલી આ 4 ગ્રુપ આપ્યા છે. ડોન્ટ જસ્ટ થિંક, જસ્ટ રીડ ઇટ કે આ 4 ગ્રુપ છે. એમાં સરે ટ્રાયમાયસ્મેટિક મટીરિયા મેડિકા ડિટેલ્ડ આપેલી છે. તમે જો કેલ્કેરિયા કાર્બ તો સોરિક આવું હોય, સાયકોટિક આવું હોય, સિફિલિટિક આવું હોય. ધેટ ઇઝ અન્ડરસ્ટેન્ડિંગ ઓફ અ મેડિસિન. કે તમે કેલ્કેરિયા કાર્બનો વિચાર કરો તો એક રીતે ફિક્સ ન થાવ કે કેલ્કેરિયા કાર્બ તો આવું જ હોય. એ સોરિક અલગ હશે, સાયકોટિક અલગ હશે, સિફિલિટિક અલગ હશે. એકોર્ડિંગલી તમારે જોવું પડે. તો તમારે જ્યારે મેડિસિન મેચ કરો તો પેશન્ટનો માયાઝમ કયો છે, આ મેડિસિન આ માયાઝમમાં કેવું હોય એ રીતે મેચ કરવું પડે, રાઈટ. અને એકોર્ડિંગલી તમારે મેડિસિન ડિસાઇડ કરવાનું થાય. ચોઇસ ઓફ મેડિસિન એવી રીતે આવશે. હવે અહીંયા એક પોસિબિલિટી એવી પણ કીધી છે લાસ્ટમાં કે ધેર આર પોસિબિલિટીઝ કે સોરિક સલ્ફર કેન ચેન્જ ટુ સાયકોટિક કોમ્પ્લિમેન્ટરી લાઇક પલ્સેટિલા. ધેર આર પોસિબિલિટીઝ કે જ્યારે માયાઝમ ચેન્જ થાય તો એની કોમ્પ્લિમેન્ટરી મેડિસિનમાં જાય, મેડિસિન કોમ્પ્લિમેન્ટરી થઈ જાય. મોસ્ટલી ઇટ અકર્સ ઇન સાયકોસિસ. સાયકોસિસ ઇઝ ફસાદ અને કવરઅપ આવે, ત્યાં કવરઅપ કરવાની વાત આવે. તો કવરઅપ કરવામાં એના બેઝિક ટ્રેટ હિડન થઈ જાય અને ફોર્મ્ડ ટ્રેટ, આર્ટિફિશિયલી ફોર્મ્ડ ટ્રેટ આપણને દેખાય, જે એની કોમ્પ્લિમેન્ટરી મેડિસિનના હોવાની પોસિબિલિટી મેક્સિમમ છે. એટલે જ સરે કીધું છે કે તમે ખાસ કરીને જ્યારે પણ ક્રોનિક ડિઝીઝને ટ્રીટ કરો, ફાઇન્ડ ધ સોરા. એ એનો બેઝિક ટ્રેટ હોય, એનો બેઝિક ટ્રેટ હોય. સાયકોસિસમાં જઈને કરશો ને તો એની કોમ્પ્લિમેન્ટરી મેડિસિન હોવાની પોસિબિલિટી વધારે, કે જે આગળ ફોર્મ્ડ કવર છે ને એની ઉપરથી મેડિસિન આપી દેશો. તમે એના બેઝિક ટ્રેટને હિડન હશે, બની શકે એનાથી પછી તમારે પાછળ જવું પડે, થઈ જાય. પણ સોરા ફાઇન્ડ આઉટ કરી લેશો ને તો એની પરફેક્ટ મેડિસિન GCS, જીનેટિક કોન્સ્ટિટ્યુશનલ સિમ્બોલિઝમ, ઇઝીલી ગોતી શકશો. હવે ધારો કે કોઈ પર્સન, કોઈ ચાઇલ્ડ ઇઝ બોર્ન વિથ સાયકોટિક ઓર સિફિલિટિક કોન્સ્ટિટ્યુશન. સોરિકની તો આપણે વાત કરી, સાયકોટિક કે સિફિલિટિક થી બોર્ન થયું છે આપણે, તો સોરા ઇઝ પ્રાઇમરી ડિફાઇન્ડ, સોરા ઇઝ પ્રાઇમરી માયાઝમ. તો સોરાનું શું થશે? Every constitution, whether it is psychotic or syphilitic, has to undergo first physiological defense. કોઈ પણ પેથોલોજી વાંચી લેવાની, starts with physiological defense, irritability and inflammation, starts with this. એટલે ભલે બેઝિકલી child born get birth with predominant psychotic or syphilitic miasm, સોરા તો એનામાં હોય છે, સોરિક ટ્રેટ તો હોય છે. પેલો ડિફેન્સ તો સોરા જ આવશે. બટ ધ રિએક્શન ટુ ધ સિચ્યુએશન વિલ ડિફર એકોર્ડિંગ ટુ પ્રીડોમિનન્ટ માયાઝમ. પેલો સાયકોટિક પ્રીડોમિનન્ટ માયાઝમ છે, સિફિલિટિક છે. પેલો ડિફેન્સ ઇરિટેબિલિટી ઇન્ફ્લામેશન આવશે, યસ, સ્ટાર્ટ્સ વિથ સોરા. પણ એક્ઝેક્ટ જે રિએક્શન આવશે ને એ એના પ્રીડોમિનન્ટ માયાઝમ પ્રમાણે આવશે. ચાઇલ્ડ બોર્ન વિથ સાયકોટિક માયાઝમ ઈ જોવા મળશે આપણને કે ભાઈ એને અનકમ્ફર્ટેબલ સિચ્યુએશન છે તો હાઇડિંગ બિહાઇન્ડ ધ ફર્નિચર ઓર ઓવર એક્સ્ટ્રોવર્ટેડનેસ, એક્ઝાજરેશન. સિફિલિટિક હશે તો ઈચ ચાઇલ્ડ ક્રુઅલ, હાર્મિંગ અધર્સ, સ્ટ્રાઇકિંગ અધર્સ આપણને જોવા મળશે. અને ડિઝીઝમાં પણ એવી રીતે આપણને જોવા મળશે. કોરાઇઝા સાથે એક્ઝામ્પલ આપેલું છે, આમાં કદાચ ઓલા ફિટ કરવામાં સ્લાઇડમાં એવી રીતે દેખાય છે, કહી દઉં તમને, જે કોરાઇઝાનું એક્ઝામ્પલ આપેલું છે કે આ ટ્રેટ, આ પ્રીડોમિનન્ટ માયાઝમનો ટ્રેટ આપણને પેથોલોજીમાં દેખાય. સિમ્પલ ડિઝીઝ કોરાઇઝા, કોમન ડિઝીઝ. જો સોરિક ટ્રેટ હશે તો દર વખતે કોરાઇઝા થશે તો સોરિક કોરાઇઝા હશે, કે ટ્રાન્સપરન્ટ છે, માઇલ્ડ ડિસ્ચાર્જ છે, થોડું સ્નીઝિંગ છે, નાકમાં ખંજવાળ આવે છે, ઇરિટેબિલિટી થાય છે અને થોડાક સમય પછી મટી જાય છે. એ જ સાયકોટિક હશે
જેમાં સર થુજા મેડિસિન ની સાથે આપણને કીધેલું છે, નેટ્રમ સલ્ફ ને થુજાની સાથે. સાયકોટિક હશે તો એને કોરાઇઝા થશે એટલે થોડું ઘણું નેઝલ ડિસ્ચાર્જ થશે ને પછી એની મેઇન કમ્પ્લેન શું હશે? નાક બંધ થઈ જાય છે. છોકરું રાત્રે સુઈ નથી શકતું, છોકરું રાત્રે સુઈ નથી શકતું, નાક બંધ થઈ જાય છે, અથવા તો ડિસ્ચાર્જ હશે, એક્સેસિવ ડિસ્ચાર્જ, યલોઇશ પ્યુરુલન્ટ ડિસ્ચાર્જ, યલોઇશ ગ્રીનિશ ડિસ્ચાર્જ, ધીસ ઇઝ સાયકોસિસ. તો એનું કોરાઇઝા પણ સાયકોસિસ નું હશે. સિફિલિટિક હશે તો સેમ વે સિફિલિટિક કોરાઇઝા હશે કે પ્રાઇમરી કોરાઇઝા હતું, નાક થોડું ઘણું બંધ રહી છે, પણ there is excoriating discharge, there is bloody discharge, ઉઝેના, ક્રસ્ટ એકદમ આવે છે, ઓફેન્સિવનેસ આવે છે, તો there is syphilis, destruction of the tissues. તો એનો પેથોલોજી પણ એકોર્ડિંગ ટુ માયાઝમ હશે. એટલે જી પ્રિડોમિનન્ટ માયાઝમ હશે, ચાઇલ્ડ આપણને કોઈ પ્રાઇમરી આપણે પાસ્ટ હિસ્ટ્રી લઈએ પછી એમ કે આ ડિઝીઝ હતો મને, ફલાણો ફલાણો ડિઝીઝ હતો મને, રાઈટ? પણ એ ફલાણો ફલાણો ડિઝીઝ કઈ રીતનો હતો? કોઈ એમ કે પ્રાઇસ સિસ્ટમમાં ટાઇફોઇડ હતો. ટાઇફોઇડ તો કે 4-5 દિવસ તાવ આવ્યો હતો, પેટમાં દુખ્યું હતું, દવા લીધી મટી ગયું, પછી કાંઈ કોમ્પ્લિકેશન નહીં, ઇટ મે બી સોરી. કોઈને લોંગ ટાઈમ એડમિટ થવું પડ્યું હતું, લાંબો સમય ચાલ્યું અને પછી એ કોમ્પ્લિકેશન ચાલ્યા, પછી 3 મહિના સુધી ભૂખ નહોતી લાગતી ને લાંબુ હાલ્યું હતું, મને વજન ઘટી ગયું હતું ને નબળાઈ આવી ગઈ હતી ને, ધેટ મે બી સાયકોટિક. અને ઘણા એવું કે ટાઇફોઇડમાં સાહેબ મરતા મરતા બચ્યા, અમને ડોક્ટર આશા મૂકી દીધી હતી કે આ નહીં બચે, અને બચી ગયા, ધેટ મે બી સિફિલિટિક. So just from the name of a particular disease we cannot decide miasm. We have to go in detail કે આને જે ડિઝીઝ થયો તો જે તે સમયે એ કયા માયાઝમ નો હતો, એ પ્રિડોમિનન્ટ માયાઝમ એનો ત્યારથી છે ડિસાઈડ થાય. એટલે આપણને એનો બર્થ માયાઝમ મળે. પેશન્ટ ગમે એજમાં આવે આપણી પાસે, આપણને એનો બર્થ માયાઝમ એવી રીતે મળે, પાસ્ટ હિસ્ટ્રીના નામ નહીં લખવાના, ખાલી ગો ઇન ડિટેલ, ત્યારે આપણને ખબર પડે. અને એનો બીજો ફાયદો એ છે કે ધારો કે કોઈ આપણી પાસે પેશન્ટ આવ્યું સાયકોટિક કે સિફિલિટિક કન્ડિશનમાં, એના બર્થ માયાઝમમાં આપણને મળે છે સોરિક, તો આપણને ઈ મળશે કે ક્યારે ઈ સોરામાંથી સાયકોસિસમાં ગયા, ક્યારે સિફિલિસમાં ગયા. ધેટ ઇઝ ધ ટ્રિગરિંગ પોઈન્ટ, ધેટ વિલ બી ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, કે ક્યારે એનો ડિફેન્સ ચેન્જ થયો, એની એડેપ્ટેબિલિટી ગઈ અને હવે એને ડિફેન્સ ચેન્જ કરવો પડ્યો ટુ સાયકોટિક ઓર સિફિલિટિક, તો ઈ મળશે આપણને, રાઈટ? તો if the inherited traits of sulfur have been predominantly soric, then this man will remain in sora even up to a ripe old age. This is a possibility said by Vijay Karsar. Rare possibility, or I will say uncommon possibility. It is hard to find કે કોઈ એક પર્સન સોરિક સલ્ફર સ્ટ્રેટ સાથે બર્થ થયો છે અને એક મોટી એજ સુધી, એલ્ડરલી 50-60 સુધી પહોંચી ગયા છે અને હજી સોરિક કન્ડિશન જ છે કે નાના મોટા સ્કિન રેશ થાય, ક્યારેક બોઇલ્સ થઈ જાય છે, કે બહુ તો સોરિક એક્ઝિમા છે, સોરિક એક્ઝિમા છે. આ સિવાયના કોઈ ડિઝીઝ નથી, કોઈ પાસ હિસ્ટ્રી નથી, મેન્ટલ્સમાં કોઈ ખાસ સાયકોટિક સિફિલિટિક આપણને નથી દેખાતું. તો સરે એને શું કીધું? ધે આર જનરલી લકી પીપલ. આ લકી છે. શું કામ કીધું? આપણે માયાઝમ ભણ્યા ત્યારે આપણે ભણ્યા હતા કે એકોર્ડિંગ ટુ એજ સોરામાંથી સાયકોસિસ ને સાયકોસિસમાંથી સિફિલિસમાં જાય, પણ આનો પ્રીડોમિનન્ટ માયાઝમ, એ પ્રોસેસ તો થઈ જ હોય. પ્રીડોમિનન્ટ માયાઝમ ઇઝ સોરા ટિલ નાવ, એટલે એને લકી કીધા. ધે આર લકી પીપલ. હવે આવા પીપલ અને સાથે આપણે એન્કાઉન્ટર થાય તો સરે અમુક વસ્તુ આપણને કીધી છે જેનું ધ્યાન રાખવાનું, કે they will suffer from minor soric troubles like hypertension, diabetes, thyroid problems. માઇનર સોરિક ટ્રબલ. કોઈ એમ કહેશે કે સાહેબ બીપી આવીને વયું ગયું, અથવા તો એક જ નાની મોટી ગોળી લાવશું ને બીપી કંટ્રોલમાં રહે ને બધું ખાઈ પીવું છું, કઈ વાંધો નથી આવતો, એવું ડાયાબિટીસમાં થાય. આ નાની મોટી દવા લીધી અને બીજું કઈ થતું નથી. એક પેશન્ટનો થાઇરોઇડનો મેં કેસ લીધો હતો, એટલે પેશન્ટ માયઝમ તો પણ થાઇરોઇડ ની ખાલી વાત કરતો, 2.5 ઉપર એ છેલ્લા કંઈક 7-8 વર્ષથી 2.5 ઉપર હતા. 2.5 ઇઝ કાંઈ ન કહેવાય ને ડોઝ. 2.5 એટલે 12.5 થી લગભગ ચાલુ થાય ને, બેઝિક 12.5 એ 2.5 ચાલુ હતું. 2.5 એટલે તો કઈ ડોઝ જ ન કહેવાય. તો કે અમને એવું જ કીધું ચાલુ રાખો, કે મતલબ એને કઈ ખાસ માયોઝમેટિક રિફ્લેક્શન નથી, થાઇરોઇડ ઉપર કોઈ માયોઝમેટિક રિફ્લેક્શન નથી, રાઈટ? હવે જો આવા પેશન્ટ આપણી પાસે આવશે, ઇટ ઇઝ એડવાઇઝેબલ ટુ મેક ધેમ અવેર. પહેલા એને સમજાવવાનું that they are lucky to have such minor problems, કે તમે નસીબદાર છો કે અવળી ઉંમર થઈ અને તમને કાંઈ જ મેજર ડિઝીઝ થયા નથી. And any attempt if not proper, with a proper simillimum may be too dangerous. કારણ જ્યારે ઓલા સોરામાં ચેન્જ થવામાં કીધું ત્યારે એક વસ્તુ થેરાપેટિક એજન્ટે કીધી, એ થેરાપેટિક એજન્ટમાં હોમિયોપેથિક મેડિસિન નહીં હોય. તમારી મેડિસિન ખોટી ગઈ તો એનો ડિફેન્સ સોરામાંથી સાયકોસિસ કે સિફિલિસમાં જઈ શકે. તમે સિમિલિમમ નથી ગોતી શકતા તો વેઇટ એન્ડ વોચ કરો. સિમિલિમમ ગોતી શકો ને જરૂર છે તો ફરજિયાત છે તો આપવાની. ઇફ નોટ પ્રોપર, જો પ્રોપર નથી
તો ઇટ કેન બી ડેન્જરસ. આ રેડ સાઇનને ધ્યાનમાં રાખીને હાલો. મતલબ આવા પર્સન આપણી પાસે આવે, લાવ ને આ લાગે છે ને દઈ જોવા દે ને, આમાં નહીં કરવાનું. એ દઈ જોવા દે એમાં પેશન્ટ ની દેવાઈ જાય, એ આમાં કરવાનું નહીં. So let sora be expressed in least important organs like skin, respiratory at an elderly age and don't treat it. Acute condition છે, let it go. કાંઈ જ ન કરો. સોરિક પ્રિડોમિનન્ટ માયાઝમ છે, નાના છોકરાઓમાં જેમ આવીને વયું જાય, મહિનામાં આવીને વયું જાય, સોરિક હોય છે તો કાંઈ ના કરો. Understand the language of disease expression and change of defense mechanism from SORA to psychosis or syphilis. તમે મેડિસિન આપી અને એના માઇન્ડ ટુ બોડીમાં ક્યાંય પણ ચેન્જીસ આવ્યા, અન્ડરસ્ટેન્ડ ધ લેંગ્વેજ કે અહીંયા ચેન્જ થયું છે, અહીંયાનો ડિફેન્સ મિકેનિઝમ ચેન્જ થયો છે, સોરા ટુ સાયકોસિસ ઓર ટુ સિફિલિસ. નેવર બી હેપી. હવે આ લાઈનને બહુ જ મહત્વનું છે, બહુ ધ્યાનમાં રાખજો. નેવર બી હેપી વિથ ફાસ્ટ ઓર રેપિડ ક્યોર્સ ઇન લોંગ લાસ્ટિંગ ડિઝીઝીસ. ધે આર મોર ઓફન ધેન નોટ ગ્રોસ સપ્રેશન. લોંગ લાસ્ટિંગ ડિઝીઝમાં બહુ ફાસ્ટ ક્યોર આવે, ધેટ ઇઝ અ રેડ સાઇન. યુ હેવ ટુ બી વોચફુલ. દરેક વખતે ખરાબ છે એવું નથી, પણ યુ હેવ ટુ બી વોચફુલ, કારણ કે મેજોરિટી ઓફ ધ કેસીસમાં ધે આર સપરેશન્સ. સિમિલિયા સિમિલીબસ ક્યુરેન્ટર. જો ડિઝીઝ ક્રોનિક છે, લોંગ લાસ્ટિંગ છે, તો ક્યોર ઈ જ રીતે આવે. લોંગ લાસ્ટિંગ ડિઝીઝમાં, સ્લો ડિઝીઝમાં પેશન્ટ જ્યારે સ્લો છે, તમે મેડિસિન આપો છો, ટુ ફાસ્ટ ક્યોર આવે છે, ધેર આર ઓલ ધ પોસિબિલિટીઝ કે તમારી મેડિસિન એને ઓર્ગેનોપેથિક ઇફેક્ટ આપે છે અને સપ્રેશન થવાના ચાન્સીસ છે. બી વેરી વેરી વોચફુલ. કારણ કે આમાં કેસીસમાં એવું થાય, અમુક સ્ટેજમાં આવશે, પેશન્ટને સારું થશે, અને આટલું સારું થયું હોય ને એટલે આપણને મેડિસિન ઉપરનો જબર કોન્ફિડન્સ આવે, ઓહો પેશન્ટ તો મસ્ત સારું થઈ ગયું. પછી ફોલોઅપમાં આવે ને, જ્યારે અટકશે ને, ઓલી મેડિસિનનો કોન્ફિડન્સ હલાવવો સહેલો નહીં પડે. એટલે આપણે એ જ મેડિસિન કાં તો રિપીટ કરશું, કાં તો પોટેન્સી વધારશું, દે ધનાધન કરશું. નહીં થતું હોય તો સપ્રેશન કરશું, ન હેનું થાય અને સપ્રેશન કરશું. બી વોચફુલ. એ જ મેડિસિન છે તો જ રિપીટ કરો, એટ એવરી સ્ટેજ જુઓ. એટલે બરાબર રીતે ક્યોર થાય છે, હેરિંગ્સ લો પ્રમાણે જાય છે, રાઈટ ડાયરેક્શનમાં જાય છે, એકોર્ડિંગ ટુ ડિઝીઝ જાય છે, વેઇટ એન્ડ વોચ કરે જાઓ. પણ લોંગ લાસ્ટિંગ ડિઝીઝમાં ટુ ફાસ્ટ આવ્યું, બી વોચફુલ. તમારી મેડિસિન સપ્રેસ કરવાની પોસિબિલિટી છે, રાઈટ. અને જેમ હનુમાન સરે કીધું છે એમ, સપ્રેશન ઇઝ ધ બિગેસ્ટ ક્રાઇમ અ ફિઝિશિયન કેન ડુ ટુ હિઝ પેશન્ટ. એ બિગેસ્ટ ક્રાઇમ છે, રાઈટ. એના પછી એમાં જ મિક્સ્ડ માયાઝમની વાત કરી છે. મિક્સ્ડ માયાઝમ એટલે આપણે જે પ્રીડોમિનન્ટ અને લેટન્ટ માયાઝમની વાત કરી, એ જ છે કે કોઈ કોન્સ્ટિટ્યુશન મિક્સ્ડ માયાઝમમાં હશે તો સાયકોસિફિલિટિક, સિફિલો સાયકોટિક, સોરો સાયકોટિક, સોરો સિફિલિટિક કોઈ પણ હોઈ શકે. એક માયાઝમ પ્રીડોમિનન્ટ, બીજો માયાઝમ લેટન્ટ. જે માયાઝમ પ્રીડોમિનન્ટ હશે એ એના મેન્ટલ ટુ ફિઝિકલ બધી જગ્યાએ પ્રીડોમિનન્સી બતાવશે. લેટન્ટ માયાઝમ હશે એ ઇનએક્ટિવલી સ્લાઇટલી દેખાશે, તો જ એને લેટન્ટ કહેવાય. સ્લાઇટલી દેખાશે, એટલો પ્રીડોમિનન્ટલી આપણને દેખાશે નહીં. કે એની પેથોલોજી તો સાયકોટિક છે, પણ ક્યાંક એનામાં ડિસ્ટ્રક્ટિવનેસ દેખાય છે, તો મતલબ સાયકોસિફિલિટિક કોન્સ્ટિટ્યુશન છે, કે પ્રીડોમિનન્ટ સાયકોસિસ છે, સિફિલિસના અંશ એનામાં દેખાઈ રહ્યા છે, તો સાયકોસિફિલિટિક કોન્સ્ટિટ્યુશન છે. એ પ્રીડોમિનન્ટ માયાઝમ હશે. હવે આનું ઇમ્પોર્ટન્સ એ છે કે પ્રીડોમિનન્ટ માયાઝમ હશે એ આપણને મેડિસિન ડિસાઇડ કરવામાં હેલ્પરૂપ થશે. કોઈ પેશન્ટ આપણી પાસે એવું કે એનામાં સાયકોસિસ અને સિફિલિસ બેય છે, પ્રીડોમિનન્ટ સાયકોટિક માયાઝમ છે, તો આપણી મેડિસિન પ્રીડોમિનન્ટ સાયકોટિક વાળી હોવાની પોસિબિલિટી વધારે. પ્રીડોમિનન્ટ સિફિલિસ છે, તો આપણી મેડિસિન પ્રીડોમિનન્ટ સિફિલિસ હોવાની પોસિબિલિટી વધારે. એટલે પ્રીડોમિનન્ટ માયાઝમ આપણને મેડિસિન ડિસાઇડ કરવામાં હેલ્પરૂપ થશે. ધેન એડિશનલ માયાઝમ. હવે ધીસ ઇઝ સેડ એઝ એન એડિશન બાય વિજયકર સર, કે ભાઈ ટ્યુબરક્યુલર માયાઝમ અને કેન્સર માયાઝમ, આની ઉપર ઘણી બધી ચર્ચાઓ થઈ છે, આની ઉપર ઘણા બધા ડિસ્કશન્સ થયેલા છે, રાઈટ. તો એમાં વિજયકર સર એવું કીધું છે કે આપણે કઈ રીતે નક્કી કરવું કે ભાઈ ટ્યુબરક્યુલર માયાઝમ, કેન્સરસ માયાઝમ છે કે નથી. તો સરે કીધું કે ધેર આર ટુ પોસિબિલિટી. કાં તો એ કે હનુમાન સર વોઝ પરફેક્ટ, કે ખાલી 3 જ માયાઝમ હતા, અને આપણે જે 3 ડિફેન્સની થિયરી આપી એ મેચ થાય છે. આપણે 3 ડિફેન્સ કીધા, એમણે 3 માયાઝમ કીધા, એ મેચ થાય. અથવા તો હનુમાન સર ખોટા હતા અને એમને આ 3 માયાઝમની બિયોન્ડ દેખાણું જ નહીં, બીજા ડિઝીઝને એમણે જોયા નહીં ને બીજા ડિઝીઝ એમને દેખાણા નહીં. આ વસ્તુ નક્કી કરવા માટે એમણે એવું કીધું કે કોઈ પણ થિયરીને ક્રેડેન્શિયલ નક્કી કરવા માટે થઈને આપણી પાસે પોઈન્ટ્સ હોવા જોઈએ. પહેલો પોઈન્ટ, ટુ સ્ટેન્ડ ધ ટેસ્ટ ઓફ ટાઈમ. જેમ ટાઈમ જાય એમાં મેજર ચેન્જીસ કરવા પડતા હોય તો થિયરીમાં
ડિફેક્ટ હોવાની પોસિબિલિટી છે. એના પછી સરે કીધું કે ધ થિયરી મસ્ટ બી બેઝડ સાઉન્ડલી પ્લેસ્ડ ઓન ફર્મ ગ્રાઉન્ડ ઓફ સાયન્સ, સાયન્ટિફિકલી હોવું જોઈએ. ત્રીજું એવું કીધું કે શુડ રિફ્લેક્ટ હોલિસ્ટિસિટી ઓફ સાયન્સ, મતલબ કે ભાઈ આ માયાઝમ છે એ ખાલી માઇન્ડમાં છે, બોડીમાં નથી, એ તો ખાલી મેન્ટલ ટ્રેટ છે, એવું ના હોય. હોલિસ્ટિસિટી જ કીધી હનુમાન સરે પહેલા કે આપણું માઇન્ડ બોડી સાવ અલગ અલગ નથી, યુનિટ છે. તો જે પ્રિડોમિનન્ટ માયાઝમ હશે એ બધી જગ્યાએ રિફ્લેક્ટ થશે. તો એક માયાઝમ ખાલી માઇન્ડમાં હોય બોડીમાં ન હોય, ખાલી બોડીમાં હોય માઇન્ડમાં ન હોય, એવું ના બને. ટ્યુબરક્યુલર માયાઝમ, કેન્સરસ માયાઝમ કે મેન્ટલ ટ્રેટ છે, બોડીમાં અલગ રીતે હોય, એવું ના બને. હોય તો બે જગ્યાએ હોય. જે ઓલા બધા માયાઝમ સ્ટડી કર્યા છે એને થોડું કદાચ સમજાશે. થિયરી કન્સર્ન્ડ શુડ મેક અ ગિવન સાયન્સ ઇઝીયર rather than creating confusion and the already complex science which has been misunderstood. હનુમાન સરે થિયરી ઓફ ક્રોનિક ડિઝીઝ એટલે ગોઈતી હતી કે ક્રોનિક ડિઝીઝમાં જોઈએ એવા ક્યોર નહોતા મળતા, આના મદદથી ક્યોર મળશું. મતલબ સાયન્સ હેઝ બીન become practically easier, theoretically has been somewhat difficult, but when we understood it with perfect intellect, it makes our practice easier. So science must be easier by some theory, and it should be able to explain all unexplained features of homeopathy. કઈ એડિશન છે તો એવું હોવું જોઈએ કે એવી કઈક વસ્તુ કે જે હોમિયોપેથીમાં એક્સપ્લેન નથી થયેલી, કે ભાઈ હનુમાન સર 3 માયાઝમ આપ્યા હતા, એમાં આ વસ્તુ ફિટ નથી બેસતી, એને ફિટ કરીને બતાવો, તો હોવું જોઈએ. હવે આ બધી વસ્તુમાં આપણે જોઈએ તો જે 3 માયાઝમ વાળી થિયરી છે એને ટેસ્ટ ઓફ ટાઈમ બધી રીતે કર્યું છે. કારણ કે હનુમાન સરે વર્ષો જૂની ઇતિહાસો કાઢી, જેટલા જૂનામાં જૂના ડિઝીઝના ઇતિહાસ હતા, લેપ્રસી સુધીના, લેપ્રસીને એન્સાયન્ટ ડિઝીઝ, મોસ્ટ એન્સાયન્ટ ડિઝીઝ કહેવાય, ત્યાંથી ગોતી હનુમાન સરનો ટાઈમ, હનુમાન સરથી અત્યાર સુધીનો ટાઈમ, આખી સુધીમાં આપણને 3 માયાઝમની થિયરી ટેસ્ટ ઓફ ટાઈમ ને સર્વાઈવ થયેલી છે. સેકન્ડ પોઈન્ટ છે કે બેઝડ ઓન ગ્રાઉન્ડ ઓફ સાયન્સ. તો આપણે પેથોલોજી સાથે કોરિલેટ કરી છે, બધી પેથોલોજી સાથે કોરિલેટ કરી છે, ડિઝીઝ સાથે કોરિલેટ થાય છે, મીન્સ સાયન્સ સાથે કોરિલેટ થાય છે. હોલિસ્ટિસિટી, આપણે કોઈ પણ માયાઝમ ભણીએ તો એના મેન્ટલ, ફિઝિકલ, પેથોલોજીકલ બધી જ વસ્તુ જ ભણીએ. અને સોડા છે તો 3 જગ્યાએ આવે, સાયકોસિસ 3 જગ્યાએ, સિફિલિસ 3 જગ્યાએ, તો હોલિસ્ટિસિટી છે. ફોર્થ એની આપણે વાત કરી ગયા કે થિયરી ઓફ ક્રોનિક ડિઝીઝ અને માયાઝમના કારણે થઈને આપણને ક્રોનિક ડિઝીઝ ટ્રીટ કરવા ઇઝીયર થયા છે, અને એમાં કોઈ જેવા અનએક્સપ્લેન ફીચર્સ રહ્યા જ નથી 3 માયાઝમની થિયરી પછી કે જે આપણે એક્સપ્લેન કરવા માટે કંઈ નવું એડ કરવું પડે. રાઈટ. તો અવર થિયરી ઓફ 3 માયાઝમ વર્સિસ એન્ડ એકોર્ડન્સ વિથ 3 ડિફેન્સ ઇઝ મેચિંગ ઓલ ધ નીડ્સ ઓફ અ થિયરી, એટલે એ જ થિયરી પરફેક્ટ કહેવાય. તો ટ્યુબરક્યુલર ને કેન્સરની શું વાત છે? તો સરે કીધું કે જ્યારે તમે ટ્યુબરક્યુલોસિસ સ્ટડી કરો તો ટ્યુબરક્યુલોસિસ પેથોલોજી વાઇઝ 3 સ્ટેજમાં થાય. ફર્સ્ટ સ્ટેજ ઇઝ જ્યારે ટ્યુબરક્યુલર બેસિલાઈ આવે અને પ્લુરામાં જાય તો પ્લુરામાં, અને લંગ્સની ટિશ્યુઝમાં જાય તો ત્યાં ઇરિટેશન કરે અને ઇન્ફ્લામેશન કરે, ધેટ ઇઝ ઓફકોર્સ સોરા. ટ્યુબરક્યુલ ફોર્મેશન થાય, ધેટ ઇઝ ઓવરગ્રોથ સાયકોસિસ, ઇડીમા થાય, અને કેવિટેશન કરે, ધેટ ઇઝ સિફિલિસ. તો એના 3 સ્ટેજ 3 માયાઝમ રિફ્લેક્ટ કરે જ છે, એને પર્ટિક્યુલર અલગ માયાઝમ આપવાની જરૂરિયાત નથી. એટલે વિજયકર સર કહે છે કે હેન્સ સો કોલ્ડ ટ્યુબરક્યુલર માયાઝમ ઇઝ સોરોસાયકોસિફિલિસ. એમાં 3 માયાઝમના સ્ટેજીસ છે. ધીસ કન્ડિશન કેન બી મોર ઓર લેસ ટર્મ્ડ એઝ ટ્યુબરક્યુલર ડાયાથીસિસ રાધર ધેન ટ્યુબરક્યુલર માયાઝમ. આપણે કેન્સર હનુમાન સર આટલા સમયમાં નહોતું, ટ્યુબરક્યુલોસિસ તો એના પહેલાના સમયથી હતું. ટ્યુબરક્યુલોસિસ તો એન્સાઇન્ટ ડિઝીઝ છે, રાઈટ. તો ટ્યુબરક્યુલોસિસ એન્સાઇન્ટ ડિઝીઝ છે સર, સોરાસાયકોસિસ સિફિલિસને અલગ કરે તો ટ્યુબરક્યુલોસિસને અલગ કરવામાં સાહેબને યાર ક્યાં રેસિઝમ નડતો હતો કે ટ્યુબરક્યુલોસિસ એવો ડિઝીઝ છે કે મારે એને લેવા દેવા નથી, એને સાહેબ અલગ કર્યો જ હોત. પણ આ હનુમાન સરે જોઈ લીધું હતું કે ટ્યુબરક્યુલર ડિઝીઝ છે કે પેથોલોજી છે, 3 માયાઝમના અલગ અલગ સ્ટેજમાં રિફ્લેક્ટ થાય છે, એને અલગ માયાઝમ દેવાની જરૂરિયાત નથી. એવી જ વસ્તુ કેન્સરમાં, કે કેન્સર ક્યાંય પણ સ્ટાર્ટ થાય તો સ્ટાર્ટ્સ વિથ ઇરિટેશન ઓફ પર્ટિક્યુલર ઓર્ગન, જે આપણે કેન્સરમાં સોરામાં ગોતીએ. then proceeds to indurative phase or growth, tumor formation, cell growth થાય, and then it become out of control growth or ulceration, that is syphilis, સોરોસાયકોસિફિલિસ. પછી સર કહે છે બિહેવિયર પેટર્ન ઓફ ઓલ 3 માયાઝમ્સ. તો આ આપણે મેન્ટલ્સમાં ભણી જ ગયા છીએ, પણ ફરીથી સર આપણને હોલિસ્ટિસિટીના એકોર્ડન્સમાં કહે છે કે કોઈ સોરિક કોન્સ્ટિટ્યુશન હશે તો એનામાં સેન્સિટિવિટી, ઇરિટેબિલિટી, હાઇપર સેન્સિટિવિટી, એન્ઝાઇટી અને એપ્રિહેન્શન આ પ્રિડોમિનન્ટ ફીચર્સ હશે.
The behavior is concerned with daily need, work and normal activities. Out of box નહીં હોય, નોર્મલ જે કન્ડિશન્સ હોય ટુ લીવ એની સાથે જ કન્સર્ન્ડ હશે. સાયકોસિસ, તો સાયકોસિસ એક્સેસ, સાયકોસિસ લેસ. એક્સેસમાં એક્સપ્રેસિવનેસ આવશે, એક્ઝાજરેશન આવશે, એક્સેસ એક્સપ્રેશન્સ આવશે, એક્સેસ એક્સપ્રેસિવ ડિસીટફુલનેસ આવશે, સ્લાઇનેસ આવશે, શો ઓફ આવશે, સ્યુડોઇઝમ આવશે, હાઇપોક્રસી ને બધું, અફેક્ટેશન ને જે આપણે લાસ્ટ ચર્ચા કરી હતી, અને કલેક્ટિવ ટેન્ડન્સી ગ્રીડીનેસ સાયકોસિસ એક્સેસમાં આવશે. જ્યારે સાયકોસિસ લેસમાં લેસ હશે તો હાઇડિંગ આવશે, ક્વાઇટનેસ, રિઝર્વડનેસ, ઇન્ટ્રોવર્ટેડનેસ આવશે, સિક્રેટિવનેસ, સિક્રેસી આવશે, સ્લાઇનેસ, ડિસીટફુલનેસ ઇન લેસર એક્સપ્રેસિવ ઓર હાઇડિંગનેસ ની સાથે આવશે. એટલે એક્સેસમાં જે ડિસીટ હશે ને ઈ જે મતલબ કઈક ખોટું બતાવીને ડિસીટ કરવાની વાત આવશે, જ્યારે લેસમાં હશે ને છુપાવીને ડિસીટ કરવાની વાત આવશે. એક્સપ્રેસિવ ડિસીટ અને નોન એક્સપ્રેસિવ ડિસીટ એવી રીતે કીધું છે સાઇનેસ અને ડિસીટમાં. અને સોબરનેસ આવશે, મતલબ હિડન બધું હાઇડિંગ રાખવાની વાત આવશે. લેસ ઓફ ઇન્ટેલેક્ટ એન્ડ મોરલ્સ, આઈ થિંક લખવામાં કઈ મિસ્ટેક થઈ છે, ઇન્ટેલેક્ટ એન્ડ મોરલ. ઇન્ટેલેક્ટ ઓછું હશે, મોરલ્સ ઓછા હશે, અંડર કવરનેસ હશે. ધીસ ઓલ આર નોન એક્સપ્રેસિવનેસ. તો સાયકોસિસ એક્સેસ વાળા કેસ આવે તો તમારે જે એક્ઝાજરેટેડ વસ્તુ છે બોડીમાં ઈ ગોતવાની હોય. સાયકોસિસ લેસ આવે તો હિડન છે, લેસ છે ઈ ગોતવાની હોય. સિફિલિસમાં સ્ટેમ્પ ઓફ ડિસ્ટ્રક્શન, ડિસ્ટોર્શન, પરવર્ઝન, વોટ ઇઝ આઉટ ઓફ કંટ્રોલ, જે વસ્તુ આઉટ ઓફ કંટ્રોલ છે એ આવશે સિફિલિસમાં. રાઈટ, તો ધીસ આર miasms. From now we will have tri-miasmatic bacteria medica in the next lecture. ચલો આજનામાં કોઈ ક્વેશ્ચન્સ? એ વસ્તુ ખાસ વચ્ચે કહેવાની હતી કે કેમ એવું આપણે મેટ્રામેડિકામાં એવું લખેલું છે કે ઓરમ ઇઝ સિફિલિટિક because the most of the provers which comes in the proving of the orum are presented at that time in a syphilis. That's why એવું લખેલું છે મેટ્રામેડિકામાં કે ઓરમ ઇઝ સિફિલિટિક because most of the time એવું બન્યું છે કે આપણે પેશન્ટના પ્રેઝન્ટેશન આપણા સામે આવે છે એ સમય આવે છે. થોરિક પ્રેઝન્ટેશન ઓરમનું આપણી પાસે બહુ રેરેસ્ટ ટાઈમ આવશે, ભલે આપણે બેઝિક ટ્રેટ એનામાં ગોતીએ છીએ. એટલે એમાં ઈ ઓરમ છે એનો પ્રીડોમિનન્ટ માયાઝમ સિફિલિસ છે. એટલે જેમ સોરાથી સ્ટાર્ટ થઈને એના સિફિલિસ તરત આવી જશે. જેનામાં સોરિક પ્રીડોમિનન્ટ હશે એ સોરામાં જ રહેશે. ત્યારે પણ પ્રીડોમિનન્ટલી આવા સિમ્પટમ્સ, હા, કારણ કે ઓરમનો માયાઝમ પ્રીડોમિનન્ટ સિફિલિસ છે. પછી તો કે ટ્રાયમેસ્મેટિક મેટ્રામેડિકા ભાઈ કેમ ભણવાની? ઓરમ ચાલો સિફિલિટિક મેઇન એક્સપ્રેશન વાળી છે, મેઇન માયાઝમ એનો છે, તો કેમ? તો કે જ્યારે તમે કોઈ પણ દવાનું લેશો રેપર્ટરીમાંથી તો ઈ તમને ટ્રાયમેસ્મેટિક વેમાં આપેલું છે. દાખલા તરીકે યુ ઓલ આર લર્નિંગ ધેટ સલ્ફર હેઝ એવર્સ ટુ બાર. તમે એવું ભણ્યા સલ્ફર ગંધાતું હોય, રાઈટ? મેટ્રામેડિકામાં વાંચ્યું. હવે તમે બે રૂબ્રિક જોજો, કોશિયસ રૂબ્રિક, એમાં સલ્ફર છે, ક્લીનલીનેસ, ડિઝાયરમાં સલ્ફર છે. કેમ? તો both are સાયકોસિસ. અને કોશિયસ ઇઝ સમવેર સોરોસાયકોસિસ. હાલો, સાયકોસિસમાં ગયું એનો ડિફેન્સ ચેન્જ થયો. એટલે ફાસ્ટિડિયસમાં ક્લીનલીનેસમાં એમાંય સલ્ફર જોવા મળે અને ડર્ટીનેસમાં જોવા મળે સલ્ફર. તો એટલા માટે થઈને ઇક્વેટોરિયલ અન્ડરસ્ટેન્ડિંગ લ્યો ને મેળવ્યું ત્યારે તમને સમજાય કે આ સોરિક ટ્રેટ છે, સાયકોટિક ટ્રેટ છે, સિફિલિટિક છે. કદાચ મટીરિયલમાં ડાયરેક્ટ આપેલા અને એટલે કોઈ પણ રૂબ્રિકમાં કોઈ મેડિસિન જોવો તો ઈ મેડિસિન ઈ રૂબ્રિકમાં કઈ રીતે છે ને જોવી જરૂરી છે, કે કઈ રીતે ઈ છે તો એનું ડિસ્પોઝિશન શું છે, એનો માયાઝમ શું છે, કઈ રીતે છે, અને પછી ઈ રૂબ્રિકની અંદર ઈ મેડિસિન છે એને તમારે સિલેક્ટ કરવાની. એની અંદર છે એટલે આપી દેવી નહીં, પેશન્ટ સાથે કોરિલેટ કરવાની વાત છે. એટલે ઈ તમારે જોવું પડે. તો એઝ ફોર એક્ઝામ્પલ હું તમને એક એક્ઝામ્પલ, રૂબ્રિક છે કાલિકાર્બનું ક્લોઝિંગ આઈ એમિલિયોરેશન, માઇન્ડમાં એવું રૂબ્રિક છે ક્લોઝિંગ આઈ એમિલિયોરેશન. હવે તમે આને માયાઝમેટિક પોઈન્ટ ઓફ વ્યૂ મૂકો તો આ ક્યાં છે? કેમ? ડિસ્ટ્રક્શન. તો એવું ક્યારે થાય છે એ તમને ક્યાંથી મટીરિયલમાંથી શીખો. એટલા માટે પ્રૂવિંગ કાલિકાર્બના પ્રૂવિંગમાં એમ લખ્યું છે કે કાલિકાર્બ ઇઝ ઇમોશનલ એન્ડ ઇન્ટેલિજન્ટ, because emotion is related to heart,
ઇન્ટેલિજન્સ ઇઝ રિલેટેડ ટુ બેની વચ્ચે ફસાઈ ગયા પાલિકા અને એના લીધે થઈને દે વોન્ટ ટુ ક્લોઝ. તો તમારે ઈ વસ્તુ સમજવા માટે ટ્રાય મેથમેટિકા ભણો ને તો તમને સમજાય કે ઇમોશન્સ થી કાલિકા ચાલુ થાય. આપણે તમે વાંચ્યું ને વિજય સાઈડમાં સેન્સિટિવિટી, ટિમિડિટી એન્ડ સ્ટાર્ટર. તમે વાંચશો ને કાલી સિનેટિકમાં ટિમિડિટી અને સ્ટાર્ટલિંગ ચાલુ ન્યાથી થાય છે કાલી સેન્સિટિવિટી ક્લોઝિંગ આ એમિલિયરેશન એ તમારે સમજવું પડે. એટલા માટે ટ્રાય મેથમેટિકા શીખવું જરૂરી છે કે તમે રૂબ્રિક ક્યારે લઈ શકશો કે જ્યારે તમે સમજાશો આ જર્ની ત્યારે. અધરવાઇઝ હાઉ કેન યુ સિલેક્ટ ધેટ રૂબ્રિક કે કોક આંખ બંધ કરીને તમે લઈ લેવું હોય. સેપિયામાં એક રૂબ્રિક છે ને ઇન્ડિફરન્સ લાઈઝ વિથ આઈ ક્લોઝડ. તમે લેવો ક્યારે ને એ વસ્તુ સમજવા માટે તમારે મેથમેટિકાનું ટ્રાય મેથમેટિક અન્ડરસ્ટેન્ડિંગ લેવું પડે. તો તમને સમજાય કે આ સ્ટેજમાં આ સેપિયા છે. નહીતર તમને દરેક વખતે પિક થાય નહીં અથવા રોંગ જગ્યાએ પિક થઈ જાય. બરાબર, એ ખોટું રૂબ્રિક લઈ લ્યો તમે અને મેડિસિન what patient feel in that situation because it is defense, because it is prominent miasm. એટલે ઈ પકડીએ છીએ આપણે. એવું આ અન્ડરસ્ટેન્ડિંગ ઈ જ કરવું બહુ જરૂરી છે. એટલે ટ્રાય મેથમેટિકા ચલો